હેલો ફ્રેન્ડ, શીતલ્સ રેસીપીમાં આપનું સ્વાગત છે. હું છું શીતલ. આજે આપણે બનાવીશું ફક્ત 5 જ મિનિટમાં બની જાય તેવી મકાઈની રેસીપી, ચટપટી મકાઈ ચાટ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. મકાઈ ચાટ બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. અહીંયા મેં 2 નાના બાઉલ બાફેલી મકાઈના લીધા છે. મકાઈને બાફીને તેના આ રીતે દાણા કાઢી લીધા છે. 1 નંગ ડુંગળી અને 1 નંગ ટમેટુને ઝીણું ઝીણું સમારી લીધું છે. 2 ચમચી જેટલા ધાણા ભાજી લેશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને 5 ચમચી જેટલું મીઠું લીધું છે. 1 મીડિયમ સાઇઝનું કેપ્સિકમ અને 1 નંગ લીલું મરચું તીખાસ માટે લીધું છે, તેને પણ ઝીણા સમારી લેવાના છે. 1 ચમચી લીંબુનો રસ લેશું. 2 ચમચી ટોમેટો કેચઅપ, 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો લીધા છે. 1 ચીઝ ક્યુબ, 1 ચમચી જેટલું બટર લેશું અને 1 સિક્રેટ સામગ્રી લેશું, જે હું તમને લાસ્ટમાં બતાવીશ. સૌથી પહેલા એક નોનસ્ટિક પેન લેશું, તેને ગરમ થવા દેશું. પેન ગરમ થાય એટલે તેની અંદર આપણે 1 ચમચી બટર લીધું છે તે એડ કરશું. તમે અહીંયા બટર વધારે પણ લઈ શકો છો. મેં અહીંયા 1 ચમચી બટર અને સાથે 1 ચમચી જેટલું ઘી લીધું છે. બટર અને ઘી છે મેલ્ટ થઈ ગયા છે. હવે આપણે સૌથી પહેલા તેની અંદર કેપ્સિકમ લેશું અને લીલા મરચા છે તે લઈ લેશું. હવે આપણે તેની જ સાથે મકાઈ લેશું. મકાઈ અને કેપ્સિકમને એકદમ સારી રીતે સાંતળી લેશું. લગભગ 4 મિનિટ જેવું મેં સાતડી લીધું છે. એકદમ મકાઈ છે એકદમ ક્રિસ્પી જેવી થાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. હવે આપણે તેની અંદર ગરમ મસાલો, લાલ મરચું પાવડર, મીઠું અને અહીંયા મેં થોડો ચાટ મસાલો લીધો છે, જે બિલકુલ ઓપ્શનલ છે, તે એડ કરશું. ટોમેટો કેચઅપ લીધો છે 2 ચમચી જેટલો, તે પણ એડ કરી દેશું. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો લીધા છે તે એડ કરશું. સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે ધાણા ભાજી લેશું અને એકદમ છેલ્લે આપણે ટમેટા અને ડુંગળી એડ કરશું. અહીંયા મેં છેલ્લે જ લીધા છે ડુંગળી ટમેટા. જો આપણે સાતળવામાં ભેગા લેશું તો તેની અંદર એકદમ તેનો ગ્રેવી જેવું થઈ જશે. આપણે તેવું નથી જોતું, એટલા માટે મેં ઉપરથી નાખેલા છે. એક વખત મિક્સ કરી દેશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરશું અને તેની અંદર ચીઝ નાખશું. હવે આપણે લીંબુનો રસ લેશું અને હવે છેલ્લે આપણે જે સિક્રેટ સામગ્રી છે એ છે તીખી પૂરી. તમે અહીંયા મોરી પૂરી પણ લઈ શકો છો, તીખી પૂરી પણ લઈ શકો છો, નાચોસ પણ લઈ શકો છો, અથવા કંઈ પણ ન હોય તો તમે વેફર પણ લઈ શકો છો. હવે આપણે તેના નાના નાના ટુકડા કરીને તેને એડ કરશું. બસ થોડું એવું મિક્સ કરી દેશું. ચટપટા મકાઈ ચાટને આપણે સર્વ કરીએ. સર્વ થઈ ગયું છે. ઉપરથી ફરીથી થોડું ચીઝ લેશું
તો રેડી છે ચટપટી મકાઈ ચાટ. આઈ હોપ કે તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. તો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાય. થેન્ક્સ ફોર વોચિંગ.